હાલો દોસ્તો, સ્વાગત કરું છું મારા નવા વિડીયોમાં। આપણે આજે જોઈશું આ ગેસ કિટની અંદર જે ગોળો આવે છે એમાં ગેસ લીક થાય તો એને શું કરવું પડે। તમે જોઈ શકો છો ડટ્ટી આવે છે એ બદલાવી પડે વાઇસર જેવી। આપણે બીજી લઈ લીધી છે, નવી લાવ્યા છીએ, તમને દેખાડીએ। આ જો આ પોળી થઈ ગઈ છે, આવ એટલે હાવ પૂરું થઈ ગયું છે વાઇસર, એટલે આને બદલાવવું પડે ગેસ લીક થાય। આ જો નવી ડટ્ટી છે, નવી ડટ્ટી આપણે ચડાવવાના છીએ। તમે બે ડટ્ટી જોઈ શકો છો, નાના મોટી છે। જુઓ નાની છે એ નવી છે અને આ નવી નાખવાની છે, આપણે બદલાવાના છીએ, એટલે એનાથી ગેસ લીક થતો બંધ થઈ જશે। તો ચાલો ગેસ ફિટ કરીએ ગેસ કિટની વોલ પાઇપ। જોવાની અંદર એને નાખી દેવાનું છે। જે આપણે જો પિસ્ટન આવે ને કાર્બેટરમાંની ખડી આવે છે આમાં, અને અંદર ડટ્ટી નાખી દીધી। હવે એની ફિટ કરીશું। હવે ચાલો ફિટ કરીએ એને। તમે જોઈ શકો છો આ બે બોલ લાગશે સાઈડમાં। અહીં જો પટ્ટીની ઉપર બે બોલ લાગશે, એની ઉપર મૂકી દઈશું અને બે બોલ મારવાના છે। જોઈ શકો છો તમે આ બોલ છે, સાઈડમાંથી લગાડી દેવાનો બોલ, એટલે એ ઉપર ના નીકળે। પિનની ઉપર બોલ મારવાનો છે, લગાડી દઈશ। ચાલો બોલ મારીએ ભાઈ। જોઈ શકો છો તમે બોલ લગાડી દીધો છે, એ સ્ક્રૂ ટાઈટ કરી દેવાનો હવે, એટલે એ નીકળે નહીં। હવે બીજી બાજુ પણ એક બોલ મારવાનો આવશે। જોઈ શકો છો ત્યાં બીજો બોલ આવશે। ચાલો એ બોલ લગાડી દઈએ, એટલે આપણું ફિટિંગ થઈ જાય કમ્પ્લીટ। પછી ઉપરનો ભાગ લગાડવાના છે। જોઈ શકો છો બીજો બોલ પણ લગાડી દીધો છે। તમે જોઈ શકો છો તમારી સામે ગેસ લીક થતો બંધ થઈ જશે। તમે જોઈ શકો છો આપણે બોલ મારી દીધું છે, બે બોલ લગાડી દીધા છે। બે બોલ જોઈ શકો તમે સાઈડમાં લગાડી દીધું છે, સરખું જોઈ શકો છો। ઉપર નીચે થાય કે એવી રીતના જોઈ લેવાનું, એટલે ગેસ લીક નહીં થયો। અહીંયાથી ખબર પડી જાય। ઉપરનો પડદો લગાડીશું આપણે, જે આપણે પિસ્ટનમાં ગોળો આવે ને એ રીતના જ આવે છે। આ અહીં પડદો આવે છે, લીવર જેમ આપણે લીવર દઈએ એમ પડદો પાછળ ખેંચાય, અને સરખું ઠેસીમાં બેસાડીને ફેરવીને ફિટ કરી દેવાનું છે। જોઈ શકો છો તમે આમાં ફિટ કરીને, ચાલો ફિટ કરી તમે જોઈ શકો છો। તમે દેખાડી આપણે ફિટ કરીને આ જોઈ શકો છો તમે આમ લગાડી દીધું છે। અને ઉપર જેનું પેકિંગ આવશે પેકિંગ એ લગાડવાનું આવશે। પેકિંગ લગાડીને પછી 4 બોલ ઉપર લગાડવાના રહેશે। બોલ એ લગાડવાના છે। જોઈ શકો છો આવી રીતના આવી જાય, ફિટ થઈ જશે। આ જોઈ શકો છો આ પેકિંગ છે આનું, અને ઉપર એનું ઢાંકણું હોય છે। ઉપર ઢાંકણું લગાડીને 4 બોલ લગાડવાના, 4 બોલ 4 જોઈ શકો છો તમે। જે ઉપર ફિટ કરીને 4 ઢાંકણા ફિટ 4 બોલ ફિટ કરવાના છે। જોઈ શકો છો બોલ મેળવીને બોલ લગાડી દઈએ આપણે। જોઈ શકો છો તમે 4 બોલ લગાડી દીધા છે। જો તમે આપણે લગાડીશું રેસ વખતનો બોલ લગાડીશું। જો આ બોલ છે અને ફિટ કરી દઈએ। અહીંયા અહીંથી રેસ વધશે અને ઘટશે, જે પણ કરવું અહીંથી સેટિંગ થશે। પછી જે ગેસ ધીમો પાસ કરવાનો બોલ આવશે તે પણ આપણે લગાડવાના છીએ આગળ, જોઈ શકો છો તમે વિડીયોમાં આગળ। અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। આ નટને બોલને ટાઈટ કરી દઈશું થોડો, બહુ અંદર નહીં જાવ દેવાનો, બહાર રાખવાનો છે। જોઈ શકો છો તમે એટલું સેટિંગ રાખવાનું છે। આ બોલ છે આપણું
ગેસ ધીમો ફાસ્ટ કરવા માટેની બોલ છે. આ જોઈ શકો છો તમે, સ્પ્રિંગ વાળો છે. જેટલો તમે એને ટાઈટ કરશો એટલું તમારો ગેસ ધીમો આવશે, ને જેમ ખોલશો એમ તમારો ગેસ વધારે ખાશે ગાડી. એટલે આ બોલને જેમ બને એમ એટલો ટાઈટ કરીને જ રાખવાનો. જોઈ શકો છો અહીંયા પાઇપ છે કાર્બેટરની, ત્રણની એક છે જશે આ જશે પાઇપ ગેસના બાટલામાં સીધી ડાયરેક્ટ પાછળ વહી જશે. એ જશે કાર્બેટરની પાછળ એક પાઇપ, એક જશે કાર્બેટરની આગળ. અહીંયા છે બાટલો, જોઈ શકો છો તમે. આ બાટલો અહીંયા લગાડ્યો છે આપણે. અંદરથી નોઝલ લીધે છે એટલે દેખાય નહીં બારું. જોઈ શકો છો. ચલો આપણે હવે રેગ્યુલેટર લગાડીએ. હવે જોઈ શકો છો અહીંયા આવશે કાર્બેટરની જે મેઇન પાઇપ આવે છે, જે આપણે ગેસની પાઇપ લાગશે અહીંયા. ચાલો લગાડી દઈએ હવે. પટ્ટી ટાઈટ કરી દીધી છે, જોઈ શકો છો તમે. આ છે પાઇપ આવી છે એ કાર્બેટરની આગળથી એને ત્યાં પાછળ લગાડી દેવાની છે. ને બીજી જે પાઇપ આવે છે જે કાર્બેટરની પાછળથી તે અહીંયા લગાડી દેવાની છે, જેમાં આપણે ગેસ વધઘટ કરવાનો બોલ લગાડ્યો હતો એમાં. જોઈ શકો છો તમે. અને ફિટ કરીએ. ચાલો હવે અંદર લગાડી દઈશું. જે ઓલી પટ્ટી આપી છે આ પટ્ટી જોઈ શકો છો તમે. પાછળના આઠનો બોલ જે બેટરી પાછળ લાગે એ બોલને આ લગાડી દેવાનો છે આપણે. ચલો લગાડી દઈએ બોલ, તમને લગાડીને દેખાડીએ. તમે જોઈ શકો છો જે આપણે ગોળો આવે છે તે લગાડી દીધો છે. સરખો ફિટિંગ આવ્યો છે. પાઇપ આપી કંઈ વળતે નથી, જોઈ લેવાનું તેને સરખેથી. ચલો આપણે જેટલું પણ કાર્બેટરમાં પેટ્રોલ છે એટલું કાઢી લેવાના છીએ, જેથી કરીને ગેસને પેટ્રોલ બે ભેગું થાય તો ગાડી આપણી ચાલુ ન થઈ શકે. એટલે તમે જોઈ શકો છો આપણે જેટલું પેટ્રોલ છે એટલું બધું કાઢી લેવાના છીએ આપણે. આપણે આખો બોલ કાઢીને જોઈ લીધું છે. તમે જોઈ શકો છો પેટ્રોલમાં કાંઈ નથી, બધું સાફ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. પેટ્રોલ બધું કાઢી લીધું છે. પાછો બોલ ટાઈટ કરી દઈશું હવે આપણે. ચાલો પેટ્રોલ પંપની ચાવી કાઢી લીધી. તમે જોઈ શકો છો પેટ્રોલ પંપની ચાવી કાઢી લીધી છે આપણે. પાછળ આપણી ગાડીમાં જોઈ શકો છો આપણી ચાવી કાઢી દીધી છે નીચે. હવે વાલ ચાલુ કરીશું આપણે ગેસના બાટલા ઉપરથી. જોઈ શકો છો તમે વાલ ચાલુ કરીશું અને પછી જોઈ શકો આપણે ગાડી સ્ટાર્ટ કરવાના છીએ. જો અહીંથી વાલ ચાલુ કર્યો છે આપણે, જોઈ શકો છો તમે. ચાલો હવે ગાડી સ્ટાર્ટ કરીને જઈએ. ચાવી લગાડી છે, ગાડી સ્ટાર્ટ કરવાની ચાલુ. જોઈ શકો છો દોસ્તો, ફાઇનલી આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ગેસ પર આપણી ગાડી ચાલુ કરી તમને દેખાડજો. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો દોસ્તો તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો તમને કીધું તે પણ ભૂલતા નહીં, લાઈક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.